हेलो फ्रेंड्स, मायसेल्फ कुणाल शाह। मित्रों, चैप्टर नंबर 6 सुरेख असमता में आज 7मो भाग। आज टॉपिक है बे चल में सुरेख असमताओं की सहमति नो उकेल। मित्रों, लास्ट लेक्चर्स जो लास्ट टू लेक्चर्स था मेन मतलब पार्ट फाइव और पार्ट सिक्स जेनी अंदर आपणे एक टॉपिक लीधो हतो बे चल में सुरेख असमताओनो आलेखमां उकेल। आ एज टॉपिक ने आपणे आगळ वधारीए छीए, पण अहींया फरक शुं छे? बे चल छे, सुरेख असमताओ छे, पण अहींया जे असमताओनी सहमति मतलब एक करता वधारे समीकरण। आपणे जे लास्ट एक्जाम्पल जे कर्या हता लास्ट लेक्चर्समां स्वधे 6.2 ना जे एक्जाम्पल अत्यार सुधी बताया एमां आ प्रकारे ધારો કે કોઈ એક્ઝામ્પલ આવે કે ભઈ એક્સ પ્લસ વાય બરાબર ઇક્વલ ટુ 5 આનો ઉકેલ શોધો। बीजो एक्साम्पल एवं एक्स माइनस वाई इज़ इक्वल टू 3 आनो उकेल शोधो। पर हवे प्रश्न एवो हशे के आ बन्ने समीकरण आप्या हशे अने आ बन्ने समीकरण द्वारा मळतो उकेल शोधो, मतलब हवे करवानुं शुं? आ बन्ने समीकरण द्वारा मळतो ग्राफ दोरवानो, आलेख दोरवानो, पोर्शन दर्शावानो, त्यारबाद बन्ने मां कॉमन जे आवे आ बन्ने मां ए आपणो उकेल आवे। खूब सरल है, जो तुम सोते 6.2 तो सोते 6.3 ना दाखला एटले के आ प्रकार दाखला आराम थी आवे। तमे लास्ट एक्सरसाइज में कह्युं के सोते 6.2 जो तमे करशो परफेक्ट, सोते 6.3 तमने फ्री में मळशे। सोते 6.2 सोते तमारुं परफेक्ट होवुं जोईए, क्लियर होवुं जोईए, तो आ एक्जाम्पल में कोई तमने तकलीफ पड़े नहीं। आपणी पासे हाल में जो बे एक्जाम बे समीकरण छे, एक्स प्लस वाई इज इक्वल टू 5 अने एक्स माइनस वाई इज इक्वल टू 3। हवे आ बंने समीकरण द्वारा मळतो उकेल वधे शुं आवे छे? तो केवी रीते करशुं? सौथी पहेला हुं x plus y greater equal to 5 ने आलेख दोरीश। सौथी पहेला x plus y greater equal to 5 માટે મારે અહીં લાઈન દોરવા માટે આપણે સૌથી પહેલા શું કરવું પડે? x plus y is equal to 5 લેતા, એટલે આપણને બે સમી બે બિંદુ મળે। તમે x is equal to 0 લો, એ 0 મૂકી દો તો y તમને 5 મળે, એટલે આપણું બિંદુ કયું થયું? 0 5। જો y 0 લો तो x 5 वडे 5 0 એટલે બે બિંદુ વડે 0 5 અને 5 0। आज ये रेखा वाली एक और एक ही रेखा क्या भाई? x plus y is equal to 5। आपका प्रश्न शुं छे? greater than equal to मतलब आज ये रेखा घड़ी यानी आ तरफ का पोर्शन आवे का तो आ तरफ का पोर्शन आवे, कई तरफ का पोर्शन आवशे ए सुधी वाला नक्की कर लेंगे। तो अरे आ तरफ तो कई बिंदु ले लो, कई तरफ आ तरफ बिंदु लो, तो धारो के आ बिंदु लीधो अने एम शुं छे? आ रफ पर तो करवानो 0 1, तो 0 1 ने जो अहीं नाखो x बराबर 0 y बराबर 1 એટલે 0 વત્તા 1 એટલે 1 બરાબર ઇક્વલ ટુ 5 મળે, જે શક્ય છે નહીં। એટલે આ રેખાની આ તરફનો પોર્શન આવે નહીં। પેલી તરફનો બિંદુ લઈ લઈએ, ધારો કે આ બિંદુ લીધું, આ તરફમાં આવો બિંદુ આવે તો જે છે 6 0 લઉં તો x બરાબર 6 y બરાબર 6 વત્તા 0 6 બરાબર ઇક્વલ ટુ 5, 6 ની કિંમત 5 કરતા મોટી છે, હા છે, मतलब ए तरफ नो पोर्शन तमारा उकेल मां आवशे। आ बधो हवे अने तमारे आछी लाइन द्वारा करवानुं छे, आ आछी लाइन द्वारा तमारो उकेल दर्शावानो छे, ઘાટી લાઈન કરવાની નથી, એકદમ આછી લાઈન, કારણ કે હજુ બીજું સમીકરણ પણ આપણી પાસે આવશે। ઓકે, અને જો આ પ્રકારની લાઈન ના કરવી હોય હલવા તેને મગજમાં યાદ રાખવાનું કે આ રેખાની આ તરફનો પોર્શન જાય છે। ओके, नेक्स्ट
माइनस वाई लेस देन इक्वल टू त्रण हवे आने आपणे दोरीए लेस देन इक्वल टू त्रण माटे तो आपणे बे बिंदु जोईए एक्स इज इक्वल टू झीरो लो એટલે આપણે કરવાનું છે એક્સ માઇનસ વાય ઇઝ ઇક્વલ ટુ માઇનસ ત્રણ જ લેવાનું ઇઝ ઇક્વલ ટુ ત્રણ એટલે માઇનસ વાય ઇઝ ઇક્વલ ટુ ત્રણ મળે એક્સ ઝીરો મૂકો તો માઇનસ વાય ઇઝ ઇક્વલ ટુ ત્રણ તો માઇનસ વાય ઇઝ ઇક્વલ ટુ ત્રણ એનો મતલબ શું થાય કે વાય ઇઝ ઇક્વલ ટુ માઇનસ ત્રણ એટલે અહીંયા કોઈ બિંદુ મળ્યું ઝીરો માઇનસ ત્રણ અને બીજું બિંદુમાં વાય બરાબર ઝીરો લો તો એક્સ બરાબર તમને ત્રણ મળે તો અહીંયા એક બીજું બિંદુ જોયું ત્રણ ઝીરો પહેલું બિંદુ છે ઝીરો માઇનસ ત્રણ બીજું બિંદુ છે ત્રણ ઝીરો ઝીરો માઇનસ ત્રણ ને જો તમે દર્શાવો તો અહીંયા આવે ત્રણ ઝીરો ને દર્શાવો તો અહીંયા આવશે આવે બિંદુમાંથી પસંદ લાઈન ડ્રો કરવાની કન્ટિન્યુ લાઈન આવશે કારણ કે ઇક્વલ ટુ છે તે લાઈન આવી રીતના જાય તો આ રેખા છે એની કાં તો આ તરફનો પોર્શન આવે કાં તો આ તરફનો પોર્શન આવે તો શું કરવાનું આ તરફનો પોર્શન એક બિંદુ લઈને આ તરફ આ તરફનો પોર્શન એક બિંદુ લઈને ધારો કે આ હોય 0 1 તો અહીં x બરાબર 0 અને y બરાબર 1 મૂકો તો 0 - 1 - 1 લેસ ધેન ઇક્વલ ટુ 3 છે - 1 ની કિંમત શું 3 કરતા નાની છે તો હા છે - 1 ની કિંમત 3 કરતા નાની થાય એટલે આ તરફનો પોર્શન હશે આ તરફનો કોઈ બિંદુ લેશો તો એ અસંતો તો પાલન કરશે નહીં જેમ કે અહીંયાથી લઉં - 5 તો અહીંયા x બરાબર 0 y બરાબર માઇનસ -5 એટલે થઈ જાય પ્લસ 5 લેસ ધેન ઇક્વલ ટુ 3 પાછી કિંમત શું 3 કરતા નાની છે તો ના નથી એટલે આ તરફનો પોર્શન આવે નહીં તો અહીં આ તરફનો પોર્શન આવે તો એનો ઉકેલ કેવો આવે તો આ તરફની તમારે આછી લાઈન પ્લોટ કરવાની હવે આપણે તો આ બંને સમીકરણનો ઉકેલ જોઈએ છે તો બંને સમીકરણનો એક સાથે ઉકેલ કેવો આવે તો બેઉમાં કોમન પોર્શન કયો આવે છે આ લેખમાં જેમ કે આ જે રેખા હતી એની આ તરફનો પોર્શન આ રેખાની આ તરફનો પોર્શન તો બંનેમાં કોમન કયો છે તો બંનેમાં કોમન આવ્યો છે તો આ જે પોર્શન છે ને એને ડાયરેક્ટ લાઈનથી તમારે કરી દેવાનું તમારે વ્યવસ્થિત સ્કેલ દ્વારા તમારે પ્લોટ કરવાનું છે તો આટલો પોર્શન એ તમારો ઉકેલમાં આવે આ પોર્શન ના આવે કારણ કે બંનેમાં કોમન નહી હતા બંને સમીકરણમાં કોમન જે ગ્રાફ આવે કોમન પોર્શન આવે એ તમારો હલવો ઉકેલ તો તો હવેથી આપણે શું કરીશું આ આછી લાઈન ડ્રો નહીં કરીએ વધારે સરસ દેખાય એના માટે આછી લાઈન ડ્રો નહીં કરીએ આપણે મગજમાં યાદ રાખીશું કે અહીં આ તરફનો પોર્શન અહીં આ તરફનો પોર્શન કોમન આવ્યો થયો તો એ જ કોમન પોર્શનને આપણે દર્શાવીશું લાઈન દ્વારા ક્લિયર છે તો તમને કોઈ પણ બે સમીકરણ આપશે બે સમીકરણ ત્રણ સમીકરણ ચાર સમીકરણ પાંચ સમીકરણ સોદે છ બે ત્રણ ની અંદર તમારે ચાર ચાર સમીકરણ કે ત્રણ સમીકરણ જેટલા બી સમીકરણ હોય એ બધાને આલેખમાં દર્શાવવાના બંને આ ચારેમાંથી કોમન પોર્શન કયો થાય છે એને તમારે ઉકેલમાં દર્શાવવાનું છે ઓકે તો આ એક્ઝામ્પલ તમે તમારી નોટબુકમાં ઉતાર તો પછી સદે છ બે ત્રણ ના એક્ઝામ્પલ તરફ આપણે આગળ વધીએ હવે આપણે સદે છ બે ત્રણ ના એક્ઝામ્પલ છે ગણતરીમાં લઈશું સદે છ બે ત્રણ કે જે કે તમે અમુક સમીકરણની સહમતિ આપી હશે તેનો ઉકેલ આલેખ દ્વારા મેળવો જેમાં પ્રશ્ન નંબર એક પ્રશ્ન નંબર વન પહેલો છે એક્સ ઇઝ ઇક્વલ ટુ ત્રણ વાય ઇઝ ઇક્વલ ટુ ટુ હવે સૌથી પહેલા હું એક્સ ઇઝ ઇક્વલ ટુ ત્રણ ને પ્લોટ કરીશ પછી વાય ઇઝ ઇક્વલ ટુ ટુ ને તો તમને ખબર હોય કે મેં લાસ્ટ એક્સામમાં બી ડિવિઝનમાં કર્યું હતું કે એક્સ ઇઝ ઇક્વલ ટુ એ આ પ્રકારનું કોઈ સમીકરણ હોય તો જે હંમેશા એક્સ અક્ષને લંબ તો અહીંયા મારી પાસે એક્સ ઇઝ ઇક્વલ ટુ ત્રણ છે અહીંયા સૌથી પહેલા વાય અક્ષ અને એક્સ અક્ષને મેં ડ્રો કરી છે એક્સ અક્ષ અને y is equal to b આ પ્રકારનું સમીકરણ હોય તો એ શું થાય y અક્ષને લંબ તો હાલમાં x is equal to 3 ની લાઈન એ x અક્ષને લંબ આવે તો આ x is x અક્ષ છે x is equal to 3 ની લાઈન આવી તો x અક્ષને લંબ આવે તો સૌથી પહેલા હું a x is equal to 3 ની લાઈન પ્લોટ કરું છું
આ જે લાઈન થઈ એ થઈ x = 3 આપણને પૂછે કે x ની કિંમત 3 હતા એના કરતા વધારે 3 હતા એના કરતા વધારે x ની કિંમત કઈ આવે 4 5 6 પર x અક્ષ પર 4 5 6 અહીંયા આ તરફ છે તો આ તરફનો ઉકેલ તમારે આવે હાલમાં તમારે ખાલી ને મગજમાં યાદ રાખવાનું છે કે અહીં આ તરફનો ઉકેલ તમારે જશે હવે છે y = 2 તો y = 2 ની લાઈન જે y અક્ષ ને લંબ હોય એટલે આ પ્રકારની કઈ લાઈન બને હવે શું કહે છે કે y ની કિંમત 2 કરતા વધારે 2 કરતા વધારે y ની કિંમત કઈ જાય તો 3 4 5 કયા અક્ષ પર y અક્ષ પર જોવાની તો y અક્ષ પર 3 4 ઉપરની તરફ છે તો અહીં ઉપરની તરફ નો ઉકેલ તો હવે જો બે ઉકેલને આપણે એક સાથે સમજીએ અહીં આ તરફ નો અને અહીં ઉપરની તરફ નો ઉકેલ આવે તો બે માં કોમન કયો પોર્શન આવે તો બે માં કોમન અવયવ પોર્શન આવે છે તો આ તમારા ઉકેલમાં આવશે અહીંયા તમારે આ પ્રકારની લાઇન્સ પ્લોટ કરી પડશે તમે ત્રાસી રાખો ઊભી કરો આડી કરો કોઈ પ્રોબ્લેમ નથી પણ આટલો પોર્શન એ તમારો ઉકેલમાં આવશે ક્લિયર છે ખૂબ જ સરળ છે હવે જે પ્રશ્ન છે આવે ક્વેશ્ચન નંબર 2 શું કહે છે 3x + 2y = 12 x = 1 y = 2 તો સ્ટેપ બાય સ્ટેપ પહેલા અને પ્લોટ કરીશ પછી અને પ્લોટ કરીશ પછી અને પ્લોટ કરીશ તો સૌથી પહેલા હું વાત કરું 3x + 2y = 12 માટે આપણે શું કરવાનું 3x + 2y = 12 લેવાનું x = 0 લો એટલે 2y = 12 તો y = શું થઈ ગયું 6 એટલે પહેલું બિંદુ કયું મળ્યું 0 6 x 0 y 6 હવે y = 0 લો તો 3x y 0 લા છે તો 3x = 12 એટલે x = 4 અહીંયા કોઈ બિંદુ મળ્યું 4 0 એક બિંદુ મળ્યું 0 6 બીજું બિંદુ મળ્યું 4 0 એને આપણે આલેખમાં દર્શાવીએ -1 -2 -3 -4 -5 -6 -7 જો મારે જરૂર પડશે તો હું આ સે અક્ષને વધારીશ સુધી પહેલા 0 6 x = 0 y = 6 એટલે આવો બિંદુ 4 0 જ્યાં બિંદુ થાય આ બે બિંદુમાંથી પસાર થતી રેખા દોરવાની અહીંયા ઇક્વલ ટુ છે ઇક્વલ ટુ એટલે મારે કન્ટિન્યુ લાઈન આવે તો અહીંયાથી હું પસાર થતી કન્ટિન્યુ લાઈન પ્લોટ કરીશ આ લાઈનનું નામ શું આવશે તો કે ભાઈ 3x + 2y = 12 કરવું પડે ઇઝ ઇક્વલ ટુ ના લાઈન તો મેં સમજ ઇઝ લાઈનમાં તો મેં ઇઝ ઇક્વલ ટુ આવે હવે પ્રશ્ન એ છે કે અમે આ તરફ જવાનું કે અમે આ તરફ જવાનું તો આ તરફ એક બિંદુ લઈ લો ધારો કે હું લઈ લઉં છું ઉગમ બિંદુ પોતે 0 0 તો અહીંયા x = 0 y = 0 મૂકી દે તો અહીંયા આખું થઈ જાય 0 0 લેસ ધેન ઇક્વલ ટુ 12 થાય હા 0 ની કિંમત 12 કરતા નાની છે એટલે આ તરફનો પોર્શન ઉકેલમાં આવશે બીજી તરફ બી બિંદુ લઈ લઈએ આપણને ખ્યાલ આવે કે એ તરફ ઉકેલ આવે છે કે નહીં તો આ તરફનો બિંદુ ધારો કે મેં આ બિંદુ લઈ લીધું જે છે 5 અને અહીંયા શું આવે 5 0 તો x 5 0 બિંદુ લઈ લઈએ તો 3 5 15 y 0 2 into 0 0 15 લેસર ઇક્વલ ટુ 12 15 કે 12 કરતા નાની કહેવાય તો ના કહેવાય એટલે એ તરફ નો પોર્શન ઉકેલમાં આવશે નહીં તો હવે તમારે યાદ રાખવું છે કે અહીં આ તરફ નો પોર્શન ઉકેલમાં છે ઓકે નેક્સ્ટ છે x = 1 એટલે સુધી પહેલા મારે કઈ લાઈન ડ્રો કરવાની x = 1 જે હંમેશા x અક્ષને લંબ તો આ x અક્ષ છે એને લંબ 1 માંથી પસંદ થાય એવી લાઈન ડ્રો કરીએ તો યાર આ જે લાઈન થઈ એ શું થઈ x = 1 આપણને પ્રશ્ન શું કહ્યો છે x = 1 x ની કિંમત 1 કરતા વધારે 1 કરતા વધારે x ની કિંમત કઈ આવે 2 3 4 5 તો x અક્ષ પર x = 1 છે એટલે x અક્ષ પર જો x અક્ષ પર 2 3 4 કઈ છે અહીંયા છે તો આ તરફનો પોર્શન આવશે હવે સૌથી ફરી એકવાર અહીં આ તરફ
ને અહીં આ તરફ આ ઉકેલ છે નેક્સ્ટ y greater equal to 2 તો y = 2 ની લાઈન ડ્રો કરું તો y = 2 ની લાઈન એટલે અહીંયા તો છે y અક્ષ ને લંબ y = 2 greater equal to 2 કે છે એટલે બે કરતા વધારે બે કરતા વધારે y ની કિંમત કી આવે 3 4 5 તો y અક્ષ પર 3 4 5 એ અહીંયાથી કઈ તરફ જવાનું ઉપર તરફ હવે ત્રણેય ઉકેલ ત્રણેય ઉકેલ એક સાથે આપણે સમજીએ આ રેખાની આ તરફનો પોર્શન આ રેખાની આ તરફનો પોર્શન અને આ રેખાની ઉપરની તરફનો પોર્શન તો આ ત્રણેયમાં કોમન પોર્શન શું આવે અહીં આ અહીં આ તરફ અને અહીં ઉપરની તરફ તો કોમન પોર્શન જો તો તમને આ ત્રિકોણ જ મળે આ ત્રિકોણ એવો છે કે જે ત્રણેયમાં કોમન આવે કારણ કે અહીં ઉપરની તરફ છે અને નીચેની તરફ આપણે જવાનું નથી અહીં આ તરફ છે ઓકે આ તરફ નથી જવાનું અને નીચેની તરફ છે તો ત્રિકોણ એ બને છે કે જે કોમન પોર્શન આવે તો આ ત્રિકોણ એ તમારો ઉકેલ મળે ક્લિયર છે ખાસ ધ્યાન રાખવાનું છે એક્ચ્યુઅલી જેટલા સમીકરણ વધતા જશે એટલું તમારે ધ્યાન વધારે રાખવાનું છે અહીંયા મારી પાસે બે જ સમીકરણ હતા તો સિમ્પલ પડતું હતું અહીંયા ત્રણ સમીકરણ તો અહીંયા થોડું વધારે રાખવાનું જો ચાર સમીકરણ થોડું વધારે યાદ રાખવું પડે કાં તો પછી એનો ઉકેલ એવો છે કે આછી આછી લાઈન ડ્રો કરો અને બધી જ લાઈન કઈ જગ્યાએ ભેગી થાય છે ત્રિકોણ તો ત્રિકોણમાં તમે દર્શાવો પણ બેટર સારું આ રીતના દેખે તમે મગજમાં યાદ રાખો કયો પોર્શન કઈ તરફ છે તો તમને ઇઝી પડશે કોઈ તકલીફ પડશે નહીં તો બંને પ્રશ્નો તમે તમારા નોટબુકમાં ઉતારો તો પછી આપણે આગળ વધીએ क्वेश्चन नंबर 4 x plus y greater equal to 4 અને 2x minus y greater than 0 અને આપણે ઉકેલ માં દર્શાવવાનો છે સૌથી પહેલા હું વાત કરું છું x plus y greater equal to 4 માટે એટલે આપણે શું કરવાનું x plus y is equal to 4 લેતા આપણને બે બિંદુ મળશે x is equal to 0 લો તો અહીં 0 મૂકો તો y બરાબર 4 એટલે કે 0 4 અને y બરાબર 0 લો તો x બરાબર 4 એટલે કે 4 0 તો આ બે બિંદુ મળે આ બે બિંદુને આપણે આલેખમાં દર્શાવીએ x અક્ષ y અક્ષ 0 1 2 3 4 5 1 2 3 4 5 minus 1 minus 2 minus 3 minus 4 હવે અહીંયા કહ્યું કે 0 4 તો 0 4 બિંદુ અહીંયા જોવો અને 4 0 બિંદુ અહીંયા જોવો આ બંને મારી પસંદ રેખા મારે દોરવાની તો કેવું છે અહીંયા ઇક્વલ ટુ હોવાને કારણે મારે કન્ટિન્યુ લાઈન ડ્રો કરવી પડે હવે અહીં આ તરફ કે પેલી તરફ એની વાર્તા આવે તો સૌથી પહેલા આ તરફ એક બિંદુ લઈ લઈએ ધારો કે મેં આ બિંદુ લઈ લીધું અને અહીંયા શું આવે 1 0 તો અહીંયા x = 1 ને y = 0 મૂકો તો 1 + 0 1 લેસર ઇક્વલ ટુ સોરી ગ્રેટર ઇક્વલ ટુ 4 1 ની કિંમત 4 કરતા મોટી છે તો ના નથી એટલે આ રેખાની આ તરફનો પોર્શન આવે નહીં પેલી તરફ જાઓ પેલી તરફ ધારો કે આ બિંદુ છે 5 0 તો અહીંયા x = 5 y = 0 મૂકો તો 5 + 0 5 5 = 4 છે તો હા છે તો તમારે આ રેખાની આ તરફનો બધો પોર્શન એના ઉકેલમાં આવે એ તો ધ્યાન રાખવાનું છે નેક્સ્ટ છે 2x - y = 0 તો 2x - y = 0 માય જો હું x = 0 લઉં તો -y = 0 એટલે કે y = 0 એટલે 0 0 બિંદુ થયો હવે y 0 ના લઈએ એટલે x 0 એક ને એક બિંદુ થયો એક બિંદુ 0 0 મળ્યો હવે શું કરવાનું તો અહીંયા આપણે જે લીધું છે 2x minus y is equal to 0 જે આપણે ગણતરી માટે તો y ના લીધું તો 2x બરાબર y થાય તમે x is equal to 1 લો અહીંયા 2 એકા 2 તો y તમને શું મળે n 1 તો y is equal to 2 એટલે કોઈ બિંદુ મળ્યું x બરાબર 1 ત્યારે y બરાબર 2 તો 1 2 તો પહેલું છે 0 0 બીજું છે 1 2 તો x બરાબર 1 ને y બરાબર 2 અહીંયા છે તો આ બિંદુ આ બંને માંથી પસંદગી રેખા મારે દોરવી પડે હવે અહીંયા સુધી 2x - y greater than 0 છે greater than 0 મતલબ તૂટક રેખા
तो करू छू पण आ बंने बिंदुमांथी पसार थती मारे केवी रेखा दोरवानी तूटक रेखा मारे दोरवानी आ रेखा नु नाम शू आवशे तो के भाई 2x माइनस y इज इक्वल टू 0 आ रेखा नु नाम शू आवशे x प्लस y इज इक्वल टू 4 હવે આ જે તૂટક રેખા કરી ને એની આ તરફનો પોર્શન આવે કે આ તરફનો પોર્શન તો સૌથી પહેલા આ રેખાની આ તરફનો પોર્શન બિંદુની વાત કરીએ તો આ 2 આ બિંદુ આ તરફ છે જે છે એટલે અહીં આવશે જે 0 2 તો x બરાબર 0 અને y બરાબર 2 લો તો અહીંયા 0 2 બિંદુ માટે x 0 મૂકો તો 0 - 2 - 2 ગ્રેટર ધેન 0 શું માઈનસ 2 ની કિંમત ગ્રેટર ધેન 0 છે ફરી એકવાર આ તરફનો પોર્શન ની જ્યારે તમે વાત કરો તો આ કોઈ બિંદુ આવ્યો આના અહીં આંસુ આવે 0 2 તો 0 તો અહીં x બરાબર 0 y બરાબર 2 મૂકો તો 0 - 2 - 2 ગ્રેટર ધેન 0 માઈનસ ની કિંમત 0 કરતા મોટી છે તો ના નથી મતલબ આ તરફનો પોર્શન આવે નહીં હવે વાત આવી આ તરફનો પોર્શન તો અહીંયા છે 2 0 આ જે બિંદુ ને અહીંયા છે એ છે 2 0 તો x બરાબર 2 y બરાબર 0 મૂકો તો 2 2 4 - 0 4 ग्रेटर देन 0 શું ચાલી કે 0 કરતા મોટી છે તો હા છે તો આપણે અહીં આ તરફનો પોર્શન ઉકેલવા લઈશું તો ચલો સૌથી પહેલા અહીં કઈ તરફનો હતો પોર્શન ફરી પર આપણે આ તરફનો કે આ તરફનો એક વખત નજરમાં લઈએ આપણી પાસે શું છે x + y = 4 આ તરફનો કઈ બિંદુ લઈ લઈએ ધારો કે 1 0 તો 1 + 0 1 + 0 એટલે કે 1 = 4 ના થાય એટલે આ તરફનો પોર્શન એની આ તરફ તો જો બંને ઉકેલે ફરી એક વાર સમજો અહીં આ તરફ અહીં આ તરફ તો કોમન શું આવ્યો તો કોમન આટલો પોર્શન આવ્યો તો આપણા આ પ્રશ્ન માટે આ પ્રકારનો ઉકેલ આવે ક્લિયર છે તો આ રીતના તમારે આ પ્રશ્ન પર ક્વેશ્ચન નંબર 4 આવા જ પ્રકારના પ્રશ્નો સ્વાધ્યાય 6.3 માં છે આ જેટલા બી પ્રશ્નો આજે મેં ટોટલ 4 પ્રશ્નો કરાયા એને તમે એકવાર ફરી રિવાઇઝ કરી લો આ કોન્ટેક્ટ સાથે સ્વાધ્યાય 6.3 ના બીજા પ્રશ્નો બી તમને આવડી જશે તો નેક્સ્ટ સેશનમાં આપણે નવા આવા જ એક્ઝામ્પલ તરફ આપણે આગળ વધીશું પણ આ આટલા એક્ઝામ્પલ તમને કમ્પલસરી આવડવા જોઈએ ઉદાહરણ